હેલો સ્ટુડન્ટ્સ, આપણે હવે કરી રહ્યા છે જે ત્રુટીઓના સરવાળા બાદબાકી ગુણાકાર અને ભાગાકારના નિયમો આપણે શીખીને આવ્યા તેના ગુણધર્મો અમુક એક્ઝામ્પલ્સ તમારા માટે અલગ પાડેલા છે. અહીંયા આપણી પાસે એક લંબાઈ ઇક્વલ્સ ટુ 5.7 પ્લસ ઓર માઇનસ 0.1 સેન્ટીમીટર છે અને અહીંયા પહોળાઈ જે છે આપણને આપેલી છે 3.4 પ્લસ ઓર માઇનસ 0.2 સેન્ટીમીટર. બંને એકમો સેન્ટીમીટરમાં છે. એકમો સમાન હોવા જરૂરી છે. લંબચોરસનું ક્ષેત્રફળ અને તેમાં ઉત્પન્ન થતી પ્રતિશત ત્રુટી કેટલી હોઈ શકે તે આપણે શોધવાની છે. સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ ક્ષેત્રફળ એ ઇઝ ઇક્વલ્સ ટુ એલ બી, એટલે આપણી પાસે છે 5.7 મલ્ટીપ્લાય બાય 3.4, એટલે આપણને મળશે ક્ષેત્રફળ એ ઇઝ ઇક્વલ્સ ટુ આટલા સેન્ટીમીટરનું સ્ક્વેર. તો ક્ષેત્રફળની કિંમત મળે છે આપણને 19.38 સેન્ટીમીટરનો સ્ક્વેર, અને રાઉન્ડ ઓફ કરશો તો તમને એક પોઈન્ટ પછી મળશે નિયરેસ્ટ ટુ, અથવા તો કહેવાય એ ઇઝ ઇક્વલ્સ ટુ રાઉન્ડ ઓફ કર્યા પછી 19.4 સેન્ટીમીટરનો સ્ક્વેર. તો આ થઈ ગયું આપણી પાસે રાઉન્ડ ઓફ કર્યા પછીની એક ક્ષેત્રફળની કિંમત. હવે આપણે મેળવી રહ્યા છે તેનામાં ઉત્પન્ન થતી ત્રુટી. તો આપણા રૂલ્સ આગળ જે મળી ગયા પ્રમાણે ડેલ્ટા એ બાય એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એલ ભાગ્યા એલ પ્લસ ડેલ્ટા બી ભાગ્યા બી. આપણી પાસે એલ અને બીની કિંમતો રેડી છે, તો મૂકતા જઈએ. પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એલની કિંમત છે આપણી પાસે 0.1 અને એલની કિંમત છે 5.7 પ્લસ ડેલ્ટા બીની કિંમત છે 0.2 ડિવાઈડ બાય 3.4. હવે એનું સાદરૂપ આપતા આપણને મળશે ડેલ્ટા એ બાય એ ઇઝ ઇક્વલ્સ ટુ 0.34 પ્લસ 1.14 ડિવાઈડ બાય 5.7 મલ્ટીપ્લાય બાય 3.4. તો ડેલ્ટા એ બાય એની કિંમત આપણને મળે છે વિદ્યાર્થી મિત્રો 1.48 ભાગ્યા 19.38. આને કહેવામાં આવે છે ડેલ્ટા એની કમ્પેરિઝન વેલ્યુ, પણ આપણે મેળવવા છે એકચ્યુઅલી ઉત્પન્ન થતી ત્રુટી. તો ડેલ્ટા એ ઇઝ ઇક્વલ્સ ટુ 1.48 ભાગ્યા 19.38 ગુણ્યા એ. તો ત્રુટી આપણને મળશે ડેલ્ટા એ ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ 1.48 19.38, અને એની કિંમત જે છે 19.38 રફલી સેમ મળે છે. તો ડેલ્ટા એની કિંમત મળશે આપણને પ્લસ ઓર માઇનસ 1.48, અને તમે લખી શકો છો રાઉન્ડ ઓફ કર્યા પછી પ્લસ ઓર માઇનસ 1.5. તો આ થઈ ગઈ આપણી પાસે એની કિંમત અને ડેલ્ટા એની કિંમત. પ્રતિશત ત્રુટી માટે આપણે કરીએ ડેલ્ટા એ ભાગ્યા એ મલ્ટીપ્લાય બાય 100% કરી નાખીએ તો આપણને મળશે એનામાં ઉત્પન્ન થતી ત્રુટી. તેના જેવો જ આપણી પાસે અહીંયા બીજો એક એક્ઝામ્પલ મૂકેલો છે, જ્યાં આપણે મૂકેલું છે કે કોઈ ડિસ્ટન્સ આપણને આપેલું છે 13.8 પ્લસ ઓર માઇનસ 0.2 મીટર, અને સમય આપણને આપેલો છે 4.0 પ્લસ ઓર માઇનસ 0.3 સેકન્ડ્સ. તો આપણે તેના માટે ઉત્પન્ન થતું ઝડપ કેટલી હશે તે શોધવી છે. તો સૌથી પહેલાં આપણે સ્પીડ ઇઝ ઇક્વલ્સ ટુ ડિસ્ટન્સ અપોન ટાઈમ એ આપણું ઓરિજિનલ સૂત્ર છે, તેનો ઉપયોગ કરતા જઈએ. તો ડિસ્ટન્સ ઇક્વલ્સ ટુ 13.8 ડિવાઈડ બાય ટાઈમ, એટલે આપણી પાસે છે 4.0. તો સ્પીડ ઇઝ ઇક્વલ્સ ટુ આપણને મળે છે 3.45 મીટર પ્રતિ સેકન્ડ. આ થઈ ગઈ આપણી ઝડપ. પણ આપણે જે ત્રુટીમાં ફેરફાર માંગીએ છીએ એના માટે લખીએ છીએ ડેલ્ટા એસ ભાગ્યા એસ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ડી ભાગ્યા ડી પ્લસ ડેલ્ટા ટી ભાગ્યા ટી. તો આપણને મળશે અહીંયા પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ડીની કિંમત છે 0.2 ડિવાઈડ બાય 13.8 પ્લસ કમ્પલસરી છે 0.3 ડિવાઈડ બાય 4.0 ડેલ્ટા એસ. આપણે કરવા છે તેના માટેના ડેલ્ટા એસ બાય એસ ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ આપણને મળે છે અહીંયા આગળ 0.8 પ્લસ 4.14 ડિવાઈડ બાય 13.8 અને મળશે 4.0. લસા લીધા બાદ આપણને કિંમત મળે છે ડેલ્ટા એસ બાય એસની પ્લસ ઓર માઇનસ 0.0895. પણ આપણને ખબર છે કે ભાઈ આપણે ડેલ્ટા એસ શોધવા જઈ રહ્યા છે, એટલે આપણને મળશે કિંમત પ્લસ ઓર માઇનસ 0.0895
ગુણ્યા એસ માટે આપણને મળશે ડેલ્ટા એસ ઇઝ ઇક્વલ્સ ટુ 0.3 0.87, કારણ કે આપણે એસની કિંમત જે છે આપણને મળે છે 3.45, જ્યાં નીચે છેદને આપણે કેન્સલ આઉટ કરી દઈએ તો આપણને મળશે 0.3087, જેને આપણે નામ આપી શકીએ મીટર પ્રતિ સેકન્ડ. તો તમે કરી શકો છો ડેલ્ટા એસ ભાગ્યા એસ ગુણ્યા 100%, એટલે તમને મળશે પ્રતિશત ત્રુટિ. ડેલ્ટા એસની કિંમત છે 0.3087 અને એસની કિંમત છે 3.45 મીટર પ્રતિ સેકન્ડ, જેને ગુણ્યા 100 કરતાં આપણને મળે છે તેના માટેની પ્રતિશત ત્રુટિ. તો તમે આ કેલ્ક્યુલેશન જાતે પણ કરી શકો છો. ત્યારબાદ એક્ઝામ્પલ્સ આપણી પાસે અહીંયા મૂકેલા છે. અહીંયા એક સૂત્ર તમને આપેલું છે જેમાં તમને લખીને આપ્યું છે કે કોઈ તાર જે છે તેનો અવરોધ એને આપણે રો વડે દર્શાવીએ છીએ, અને આ રો વડે દર્શાવ્યા બાદ જો એનો આ જે છે તેને કહેવામાં આવે છે તેનો સ્પેસિફિક એટલે વિશિષ્ટ અવરોધ, જેનું સૂત્ર તમને આપેલું છે. જેના પર તમે ફોકસ કરશો તો તમને જોવા મળશે કે રો ઇઝ ઇક્વલ્સ ટુ પાઈ આર સ્ક્વેર કેપિટલ આર અપોન એલ, જ્યાં દરેક રાશિઓ જે છે તેનું પોતાનું કોઈ ઇમ્પોર્ટન્સ છે. બાર સાયન્સ પતી ગયા પછી જ્યારે તમે કોમ્પિટેટિવ એક્ઝામ્સ આપશો ત્યારે તમને સૂત્રો જે છે એ રેડીમેડ આપેલા નહીં હોય. અહીં આપણે ડેટા જે છે ત્યાંના પરથી પ્રતિશત ત્રુટિ શોધવી છે. તો સૌથી પહેલાં આપણે સૂત્રને મેન્શન કરીએ કે ભાઈ રો ઇઝ ઇક્વલ્સ ટુ પાઈ આર સ્ક્વેર કેપિટલ બાય આર. આપણે ત્રુટિ શોધવા જઈ રહ્યા છે ડેલ્ટા રો બાય રો ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ. આપણા રૂલ્સ પ્રમાણે પાઈ એટલે અચળાંકનું કોઈ પણ સૂત્ર કે એનું ત્રુટિ શોધાતી નથી, પ્લસ ડેલ્ટા કેપિટલ આર બાય આર, અને જો એલ છેદમાં હોય તો પણ ડેલ્ટા એલ બાય એલ, એટલે આપણે જેટલી પણ રાશિઓ હતી તેનો ઘાતનો, ભાગાકારનો અને ગુણાકારનો જે ગુણધર્મ જે છે એ આપણે અહીંયા મૂકેલો છે. હવે આપણી પાસે જે ડેટા છે અહીંયા એની કિંમતો મૂકતા, તો ડેલ્ટા રો ભાગ્યા રો ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ 2 વખત ડેલ્ટા સ્મોલ આર જેની કિંમત છે 0.01 અપોન આર એટલે 0.26, પ્લસ ડેલ્ટા કેપિટલ આરની કિંમત છે 2/30 અને ડેલ્ટા એલની કિંમત જોઈ શકો છો 0.01 ભાગ્યા 75. મારી પાસે અહીંયા કેલ્ક્યુલેશન રેડી છે, જે કરતાં મને મળે છે અહીંયા બધા જ રાશિઓના ગુણાકાર અને સરવાળા કર્યા બાદ મને અહીંયા અવેલેબલ મળે છે 0.1436. પણ મારે આને પ્રતિશતમાં ફેરવવા માટે હું કરી રહ્યો છું ડેલ્ટા રો ભાગ્યા રો ગુણ્યા 100%, એટલે કે 0.1436 ગુણ્યા 100% ઇઝ ઇક્વલ્સ ટુ આપણને મળશે 14 પ્લસ ઓર માઇનસ 36%. તો આને કહેવામાં આવે છે મારા આપેલા ડેટામાં મળતી ત્રુટિ પ્રતિશતમાં 14.36% હશે, એટલે કે જે રો આપેલો છે તેમાં ઉત્પન્ન થતી ત્રુટિ 14 પ્લસ ઓર માઇનસ 36% હશે. તો હવે જે આપણે કેલ્ક્યુલેશન કરી રહ્યા છે એકદમ સિમ્પલ છે. બાકીના ડેટા જે છે એને કહેવાય આંશિક રીતે, એટલે કે પ્લસ અને માઇનસ બંને રીતે, એટલે કે મૂળભૂત રીતે આપેલી હોય. પણ અહીંયા ડેટા આપણને જે પણ આપ્યો છે એ સીધે સીધો ટકામાં આપેલો છે. તો સીધે સીધો આપણે એને એક્સ ઇક્વલ્સ ટુ એ સ્ક્વેર બી ક્યુબ સી અંડર રૂટ ડી આ પ્રમાણે આપણને ડેટા આપેલો છે. તો એને આપણે કન્વર્ટ કરી દઈએ 2 ટાઈમ્સ ડેલ્ટા એ ભાગ્યા એ પ્લસ 3 ટાઈમ્સ ડેલ્ટા બી ભાગ્યા બી પ્લસ ડેલ્ટા સી ભાગ્યા સી, અને ડીની 1/2 એટલે વર્ગમૂળ કહેવામાં આવે છે, એટલે 1/2 ડેલ્ટા ડી ભાગ્યા ડી ઘાત બને છે. અહીંયા જે પણ ડેટા છે આપણને ટકામાં રેડી આપેલો છે, એટલે 2 મલ્ટીપ્લાય બાય 2% વત્તા 3 ગુણ્યા 1% વત્તા 3% વત્તા 1/2 4%, એટલે 4, 3 7, 3 10, 10 અને 2 એટલે આપણી કુલ ત્રુટિ થશે 12%, જેને કહેવામાં આવે છે આપણા એક્સના માપનમાં ઉત્પન્ન થતી ત્રુટિ. તો જ્યારે તમારો ડેટા જે છે એ સીધો ટકામાં આપેલો હોય ત્યારે આપણે એને આગળના દાખલાની જેમ કન્વર્ટ કરવાની જરૂર પડતી નથી. હવે આપણે જે કરી રહ્યા છે એક્ઝામ્પલ અને એના ત્યારબાદ તેના જેવો જ બીજો એક એક્ઝામ્પલ છે. આપણે આવો એક્ઝામ્પલ પહેલાં કરી ચૂક્યા છે કે જેને આપણે કહીએ છીએ કે આપણો ડેટા જે છે
એ આપણને આવી રીતે કંઈક રો ઇઝ ઇક્વલ્સ ટુ પાઈ કેપિટલ આર સ્ક્વેર ઇન્ટુ અપોન એલ આવા સ્વરૂપમાં આપેલો છે, જ્યાં ડેટા જે છે એ પ્રતિશતમાં આપણે શોધવું છે તેના રોના માપનમાં. આપ જોઈ શકો છો કે આપણે આવો એક્ઝામ્પલ જે છે એક આવો અહીંયા કરી ચૂક્યા છે કે જ્યાં 0.26 0.01 એની જગ્યાએ આપણને અહીંયા રેડિયસ આપેલી છે 30 પ્લસ ઓર માઇનસ. તો ડેટા જે છે ખાલી આપણા દાખલા નંબર 3 કરતાં અલગ છે. તેમ છતાં આપણે ફરીથી એકવાર સોલ્વ કરીએ જેથી આપણે વધારે પ્રેક્ટિસ કરી શકીએ. આપણે જેના પણ માપનમાં ત્રુટિ ઉત્પન્ન થયેલી હોય તે જોવી હોય તો આપણે એને પહેલાં ફોર્મ્યુલા સ્વરૂપમાં રૂપાંતર કરી દઈએ છીએ. ડેલ્ટા રો ભાગ્યા રો ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ 2 વખત ડેલ્ટા આર ભાગ્યા આર વત્તા ડેલ્ટા કેપિટલ આર ભાગ્યા આર વત્તા ડેલ્ટા એલ ભાગ્યા એલ. પ્રતિશતમાં કન્વર્ટ કરીશું ત્યારબાદ એ પહેલાં આપણે કરી લઈએ ડેલ્ટા રો ભાગ્યા રો ઇઝ ઇક્વલ્સ ટુ આપણી પાસે પ્લસ ઓર માઇનસ 2 વખત ડેલ્ટા આર ભાગ્યા આર ઇઝ ઇક્વલ્સ ટુ 0.02 ડિવાઈડ બાય 0.26. ડેલ્ટા કેપિટલ આર એટલે 2/64 અને ડેલ્ટા એલ બાય એલ એટલે 0.1 ડિવાઈડ બાય 156.0. એટલે આપણો જે પણ ડેટા હતો એને આપણે આ જેટલા પણ ડેટા જે છે મુખ્ય અને ત્રુટિ તે પ્રમાણે ત્રુટિ અને ત્રુટિ મુખ્ય સૂત્ર પ્રમાણે મૂકતા ગયા. આપણે કેલ્ક્યુલેશન કરી લઈએ તો આપણને મળે છે ડેલ્ટા રો ભાગ્યા રો ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ આનો આપણને ડેટા મળે છે 0.1538 પ્લસ 0.0312 અને 0.06664. વિદ્યાર્થી મિત્રો, મેં આ ડેટા જે છે પહેલેથી કેલ્ક્યુલેટ કરી રાખ્યો છે. તમે કેલ્ક્યુલેટર અથવા સામાન્ય સરવાળા બાદબાકીથી ડેટા કેલ્ક્યુલેટ કરી શકો છો. તો આ આપણને મળે છે ડેલ્ટા રો બાય રો, પણ આપણે મળવા જઈ રહ્યા છે પ્રતિશત ત્રુટિ. તો પ્રતિશત ત્રુટિ ઇઝ ઇક્વલ્સ ટુ સૂત્ર છે ડેલ્ટા રો ભાગ્યા રો મલ્ટીપ્લાય બાય 100%. તો આપણને મળશે પ્લસ ઓર માઇનસ 0.1856 મલ્ટીપ્લાય બાય 100%. તો આનો અર્થ એવો થયો કે ડેલ્ટા રો બાય રોની પ્રતિશત ત્રુટિ ઇઝ ઇક્વલ્સ ટુ 18.56% મળે છે. તો આપણે આગળ જે એક્ઝામ્પલ કર્યું ત્યાં પ્રતિશત ત્રુટિ જે આપણને મળતી હતી એ આપણને મળતી હતી 14.36% એક્ઝામ્પલ નંબર 3માં, જ્યારે અહીંયા આપણને મળે છે ત્રુટિ એ કિંમત છે એની 18.56%. બીજું એક સુંદર એક્ઝામ્પલ છે જે એકચ્યુઅલી છે CBSE બોર્ડના એક ઉદાહરણનું, પરંતુ એને કહેવાય છે ઓલ ટાઈમ ક્લાસિક એક્ઝામ્પલ. જે તમારા ગુણાકાર ભાગાકાર બધા જ નિયમો જે છે એનો તમારો એક મિની ટેસ્ટ તમારે લઈ લેવો હોય તો આ એક્ઝામ્પલ કરવો જોઈએ. આ એક્ઝામ્પલ જે છે એમાં આપણને બે ડેટા આપ્યા છે. એક આપ્યો છે અવરોધ R1 ઇઝ ઇક્વલ્સ ટુ 100 પ્લસ ઓર માઇનસ 3 એકમ જે ઓમ, આ ઓમનો સિમ્બોલ છે ઓમેગા, અને R2 ની કિંમત છે 200 પ્લસ ઓર માઇનસ 4 ઓમેગા. હવે આપણે એના માટે સૌથી પહેલાં આપણને કીધું છે શ્રેણી અને સમાંતર. તો શ્રેણીની ગણતરી કરીએ આપણે તો આપણે 10મા ધોરણમાં સારી રીતે જાણીએ છીએ આર ઓફ શ્રેણી બરાબર તો બંનેનો સરવાળો. તો પહેલાં મુખ્યનો સરવાળો કરી લઈએ આપણે લોકો, જેથી આપણને મળશે મુખ્ય સરવાળો જે છે એ છે પહેલા માટે 100, બીજા માટે 300, એટલે આપણને મળશે RS બરાબર તો 300 ઓમ. એના માટે ત્રુટિની વાત કરીએ તો ડેલ્ટા RS બરાબર પ્લસ ઓર માઇનસ R1 પ્લસ R2, ખરેખરમાં ડેલ્ટા લખવા જોઈએ તો ડેલ્ટા R1 પ્લસ R2. આપણે જાણીએ છીએ કે જ્યારે ત્રુટિઓ હોય એના હંમેશા સરવાળા જ થાય છે, અથવા તો ત્રુટિઓ બાદબાકી આપી હોય તો આપણે એના કરીએ છીએ સરવાળા. ડેલ્ટા R1 ની કિંમત છે 3 ઓમ અને ડેલ્ટા R2 ની કિંમત છે 4 ઓમ. તો આપણને મળે છે પ્લસ ઓર માઇનસ 7 ઓમ. એને આપણે દર્શાવી દઈએ તો આપણે આવી રીતે દર્શાવીએ છીએ કે ડેલ્ટા R ઓફ સિરીઝ અથવા તો ખાલી માત્ર ડેલ્ટા R, જેને આપણે આવી રીતે પણ દર્શાવી શકીએ RS, એટલે કે RS ડેશ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા RS. એટલે આપણી ત્રુટિ થઈ ગઈ ડેલ્ટા RS અને RSની કિંમતો 300 પ્લસ ઓર માઇનસ 7 ઓમ. તો આ કહેવામાં આવે છે આપણે કર્યા ત્રુટિ જે છે
એના માટેનું શ્રેણીનું કેલ્ક્યુલેશન. હવે જે કરવા જઈ રહ્યા છે એને કહેવામાં આવે છે સમાંતર. સમાંતરના એક્ઝામ્પલ જે છે એમાં આપણે સારી રીતે જાણીએ છીએ કે સૂત્ર આપણું આવ્યું છે 1/r ઓફ પેરેલલ બરાબર 1/r1 1/r2, અથવા તમે આવું પણ કહો છો r ઓફ પેરેલલ બરાબર અંશમાં કરીએ આપણે બંનેનો ગુણાકાર, છેદમાં કરીએ જે સરવાળો. તો આપણે મૂકતા જઈએ અહીંયા r ઓફ પેરેલલ બરાબર આપણને મળશે 200/3 ઓમ. તમે આવું પણ કરી શકો છો. એના માટેની એક નાનકડી ટ્રિક્સ જેવું છે કે જેને કહેવામાં આવે છે r ઓફ બિગ ડિવાઈડ બાય n+1. તો આને આપણે રેગ્યુલર ક્લાસમાં કહીએ છીએ મેન્ટોસ ખાઓ દિમાગ કી બત્તી જલાઓ. એટલે કે બંને અવરોધો આપેલા હોય, બંનેમાંથી જે મોટો હોય તેને કહેવામાં આવે છે આર બિગ, અને તે તેના કરતાં કેટલા ગણો મોટો છે તમે જોઈ શકો છો એ 2 ગણો મોટો છે બમણા કરતાં, એટલે 2+1 એટલે તમને મળશે 200/3 ઓમ. તો આ રીતે પણ તમે ગણતરી કરી શકો છો 200/3 ઓમ, અથવા તમે એનું કેલ્ક્યુલેશન કરશો તો 66.7 ઓમ પણ મળે છે. હવે આપણે જે કરવા જઈ રહ્યા છે તે જે છે એનો ડેલ્ટા આરપીનો ભાગ જે છે એની વાત કરીએ આપણે. તો ડેલ્ટા આરપી ઇઝ ઇક્વલ્સ ટુ આર સ્ક્વેર અથવા આરપીનો સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ આપણને મળશે ડેલ્ટા r1 ડિવાઈડ બાય r1નો સ્ક્વેર ડેલ્ટા r2 ઇઝ ઇક્વલ્સ ટુ r2 સ્ક્વેર. તમે જોઈ શકો છો કે આને ક્લાસિકલ એક્ઝામ્પલ એટલા માટે કહેવામાં આવે છે બિકોઝ ઓફ એનું સૂત્ર જે છે એ બાકીના એક્ઝામ્પલ કરતાં અલગ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે ગણતરી કરો ત્યારે આ સૂત્ર ધ્યાનમાં રાખવું જરૂરી છે. સમાંતરમાં કરતી વખતે છેદમાં થાય છે તેનો વર્ગ, એટલે એને જરા સાદુરૂપ આપી દઈએ આપણે. તો ડેલ્ટા આર ઓફ પેરેલલ ઇઝ ઇક્વલ્સ ટુ આર ઓફ પેરેલલનો સ્ક્વેર, ચોકડી ગુણાકાર કરું છું, ડેલ્ટા r1/r1નો સ્ક્વેર વત્તા ડેલ્ટા r2/r2નો સ્ક્વેર. માટે આપણને મળશે ડેલ્ટા આરપી આર પેરેલલનો સ્ક્વેર એટલે 66.7નો સ્ક્વેર. ડેલ્ટા r1ની કિંમત છે આપણી પાસે 200, ડેલ્ટા r1ની કિંમત છે આપણી પાસે 4 ડિવાઈડ બાય આપણે કરી રહ્યા છે અહીંયા આરપીનો સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ 66.7નો સ્ક્વેર. આપણે નવા પેજ પર કેલ્ક્યુલેશન કરીએ કે જેથી આપણને સ્પેસ પ્રોપર મળી રહે. તો અહીંયા આપણે બધા સ્ટેપ લખીએ છીએ. ડેલ્ટા આરપી ઇઝ ઇક્વલ્સ ટુ આરપીનો સ્ક્વેર એટલે 66.7 એનો પણ સ્ક્વેર. ડેલ્ટા r1ની કિંમત છે આપણી પાસે 3 ડિવાઈડ બાય 100નો સ્ક્વેર પ્લસ 4 ડિવાઈડ બાય 2નો સ્ક્વેર. આપણે કેલ્ક્યુલેશન કરી નાખ્યું છે હવે, અને એની કિંમતો મૂકતા જઈએ છે. તો આપણે આવી રીતે કેલ્ક્યુલેશન કરીએ છીએ સૂત્ર પ્રમાણે. કિંમતો મૂકતા આપણને મળે છે ડેલ્ટા આરપી ઇઝ ઇક્વલ્સ ટુ 1.8 ઓમ. તો આપણે હવે એને કેલ્ક્યુલેશનમાં બતાવી દઈએ. ઇઝ ઇક્વલ્સ ટુ આર પેરેલલ ડેલ્ટા આર ઓફ પેરેલલ ઇઝ ઇક્વલ્સ ટુ 66.7 પ્લસ ઓર માઇનસ 1.8 ઓમ. તો આપણે બધા દાખલાઓ કર્યા, એમાં એક્ઝામ્પલ નંબર 6 જે છે એનું ફોર્મ્યુલા બાકીના કરતાં અલગ પડે છે. તો તમે જોઈ શકો છો કે જ્યાં આપણે લખીએ છીએ ડેલ્ટા આરપી અપોન આરપીનો સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ ડેલ્ટા r1/r1નો સ્ક્વેર પ્લસ ડેલ્ટા r2/r2નો સ્ક્વેર, જેની મદદથી આપણે કેલ્ક્યુલેશન કરી અને આવી રીતે દર્શાવી દીધા. તો જ્યારે પણ તમને શ્રેણી સમાંતર એક્ઝામ્પલ્સ મળે છે તમે આ એક્ઝામ્પલ 6 જે છે એમાં અલગ અલગ વેલ્યુઝ મૂકીને પ્રેક્ટિસ કરી શકો છો. તો આ હતા આપણા શ્રેણી સમાંતર, સરવાળા બાદબાકી, ગુણાકાર ભાગાકાર અને ઘાતના નિયમ માટેના ત્રુટીના ગુણધર્મો.